નમસ્કાર મિત્રો, હું છું ભાવિની પટેલ પ્રેમાક્ષી. તો ચાલો મિત્રો, આજે સાંભળીએ એક નવું કાવ્ય નવી ભાષામાં. મારું કાવ્ય મારી ભાષામાં. આ જે કાવ્ય છે મિત્રો, એ આદિવાસી ધોળિયા ભાષામાં લખેલ કાવ્ય છે, જેનું શીર્ષક છે કહક વરહાદ. અહોતે કહક વરહાદ, અહોતે કહક વરહાદ, હાદે તાર નાય આવે, હાદે તાર નાય આવે ને નાય હાદે તાર ગાતો ને ગાતો આવે. અહોતે કહક વરહાદ, કોઈના વેવા હુએ તાર અમથો જ આવી રહી ને તીરું લાઈ ખાવી તાર તે હાદેલો હો નાય આવે. અહોતે કહક વરહાદ, અહોતે કહક વરહાદ, નિહાળ ચાલુ રહી તે દી નાય આવે, પણ નિહાળ રજા રહી કા તે દી તે બો આવે. અહોતે કહક વરહાદ, જેદી છત્રી લઈને જાય કા ધાર નાય આવે, જેદી છત્રી લઈને જાય કા ધાર નાય આવે ને જેદી નાય લે જાય તેદી ધમધી ધમધી ના આવે, તેદી તે ધમધી ધમધીને જહો આવે. અહોતે કહક વરહાદ, અહોતે કહક વરહાદ, કોઈ વાર તે બહુ જ હાજર રહી, પણ કોઈ વાર કોણ જાણે કા જહોતે ઝાપટે ને ઝાપટે આવે, ઝાપટે ને ઝાપટે આવે, માણે આ રીતે વેળાએ જહો કરે. અહોતે કહક વરહાદ, સાચી વાત ને? અહોતે કહક વરહાદ. તો મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય જોહર.